શિયાળામાં ખવાતા અનેક વસાણામાં મેથી પાકનું એક અનોખું મહત્વ છે. તાસીરમાં ગરમ અને લોહ તત્વથી ભરપૂર મેથી શિયાળામાં ખાવાથી સંધિવા, સ્ત્રીઓને થતા ગોઠણ અને કમરના દુખાવામાં અસરકારક, કોલેસ્ટ્રોલ અને બ્લડ પ્રેશર અને ડાયાબિટીસ નિયંત્રણ કરનાર છે. તો કિચન સિરીઝમાં આજે આપણે એકદમ સોફ્ટ, મોંમાં મૂકતા ઓગળી જઈને તેવો મેથી પાક બનાવીએ. મેથી પાક બનાવવા માટે વસ્તુનું પરફેક્ટ માપ હોવું જરૂરી છે, જેથી તે સોફ્ટ બને. તો તેના માટે કોઈ એક વાટકી કે બાઉલનું માપ સેટ કરી લેવાનું. અહીં પોણો બાઉલ મેથીને મિક્સરમાં પીસી તેનો પાવડર બનાવી લીધો છે. જેટલો મેથીનો પાવડર હોય ને એટલો જ, એટલે કે પોણો બાઉલ ઘઉંનો કરકરો લોટ લઈશું. તેની સાથે 1/4 બાઉલ અડદનો લોટ લેવાનો છે. અહીં અડદનો લોટ લીસો કે કરકરો જે પણ હોય ને તે વાપરી શકાય છે. સાથે 1 બાઉલ ચોખ્ખું ઘી લઈશું અને પોણો બાઉલ દેશી ગોળ લેવાનો છે. છેલ્લે કોપરાનું આવું જાડું ખમણ અડધોથી પોણો બાઉલ લઈશું. મેથી પાક બનાવવાની શરૂઆત ગેસની લો ફ્લેમ પર જાડા તળિયાવાળી કઢાઈમાં 1 બાઉલ ઘીમાંથી અડધું ઘી ઉમેરી દઈશું. ઘી ગરમ થઈ જાય ને એટલે 3 ટેબલ સ્પૂન ગુંદ લીધો છે, તેમાંથી થોડો ગુંદ ઘીમાં ઉમેરી તળી લેવાનો છે. અત્યારે આપણે ફક્ત ગુંદર પાકમાં ઉપર ઉમેરવા પૂરતો જ ગુંદર તળશું. બાકીનો 2 ટેબલ સ્પૂન જેટલો ગુંદ છે ને તે તળિયા વગરનો બાકી રાખવાનો છે, જેનો ઉપયોગ મેથી પાકમાં અંદર ઉમેરવા માટે કરવાનો છે. ગુંદ તળાઈ ગયો છે તો હવે આ ગરમ ઘીમાં જ પોણો બાઉલ ઘઉંનો કરકરો લોટ ઉમેરી દેવાનો છે. ઘઉંના લોટને ઘીમાં મિક્સ કરતા જઈ ધીમા ગેસે શેકવાનો છે. આજે તો અહીં થોડો ફરસો મેથી પાક બને ને તેના માટે મેં કરકરો લોટ લીધો છે, પણ કરકરા લોટના બદલે ઘઉંનો રોટલી માટે વાપરીને એ લોટ પણ લઈ શકાય છે. સતત મિક્સ કરી અને શેકતા લગભગ 1 મિનિટમાં ઘઉંનો લોટ શેકાઈને એકદમ સરસ સુગંધ આવવા લાગી છે અને સાથે સાથે તેનો કલર પણ શેકાઈ થોડો એવો ગોલ્ડન બ્રાઉન થયો છે. બસ લોટનો કલર થોડો એવો ચેન્જ થાય ને એટલે આ સમયે તેમાં 1/4 બાઉલ અડદનો લોટ ઉમેરી દેવાનો છે અને બંનેને મિક્સ કરતા જઈ શેકશું. અહીં આપણે ઘઉંના લોટ સાથે અડદનો લોટ પહેલાં ના ઉમેરતા થોડા સમય પછી ઉમેર્યો છે, કારણ કે ઘઉંનો લોટ છે ને તે શેકાતા થોડી એવી વાર લાગે છે અને અડદનો લોટ જો વહેલો ઉમેરી દઈએ ને તો અડદનો લોટ શેકાય અને વધુ લાલ કડક થઈ જશે અને મેથી પાક બગડવાના ચાન્સ રહે છે. વધારે અડધી મિનિટમાં જ એકદમ સરસ સુગંધ સાથે હવે અડદનો લોટ અને ઘઉંનો લોટ શેકાય એકદમ લાલાશ પર આવી ગયો છે. તો આ સમયે વધેલા ઘીમાંથી વધુ 1 ટેબલ સ્પૂન જેટલું ઘી છે ને તે આ શેકાતા લોટમાં ઉમેરી દઈશું, જેથી મિશ્રણ થોડું એવું મિક્સ કરવામાં સહેલાઈ રહે. હવે માત્ર સહેજ એવું જ મિક્સ કર્યા પછી અહીં જુઓ, અડદનો અને ઘઉંનો લોટ મેથી પાક બનાવવા માટે જોઈએ ને તેવો પરફેક્ટ લાલ કણીવાળો શેકાઈ ગયો છે. તો આ સમયે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મિશ્રણ ગરમ છે ને ત્યારે જ તુરંત જ તેમાં 2 ચમચી જેટલો ના તળેલો કાચો ગુંદ હતો ને તે ઉમેરી દેવાનો છે. ગરમ મિશ્રણમાં જરા એવું જ મિક્સ કરતાં લોટમાં મિશ્રણમાં જ એકદમ સરસ ગુંદ તળાઈ અને ફૂલી ઉપર આવી જશે. બસ બધો જ ગુંદ તળાઈ અને ઉપર આવી જાય ને એટલે આ કઢાઈને હવે બીજી બાજુ રાખી દઈશું અને આ ગેસ પર એક પેન રાખી દેવાની છે. ગેસની લો ફ્લેમ પર આ પેનમાં 1 બાઉલમાંથી બાકી રહેલું ઘી ઉમેરી અને ગરમ થવા દેવાનું છે. ગરમ થતાં ઘીમાં પોણો બાઉલ દેશી ગોળ ઉમેરી દેવાનું છે. હવે ગોળ ઘીમાં મિક્સ કરી ઓગળવા દઈશું, પણ ગોળ મિક્સ કરતાં એ ખાસ ધ્યાન રાખવાનું કે ગોળની પાઈ નથી લેવાની. ગોળ ઘીમાં મિક્સ થઈ અને ઓગળી જાય ને અને ઘીમાં ઉપર આવવાની શરૂઆત થાય ને ત્યારે હવે તેમાં પોણો બાઉલ મેથીનો પાવડર કર્યો હતો ને તે આ રીતે ગોળાકાર ફેલાવી અને ઉમેરી દઈશું. ત્યાર પછી મેથી પાવડરને ઘી ગોળના મિશ્રણમાં માત્ર અડધી મિનિટ માટે જ મિક્સ કરવાનો છે. આ રીતે મેથીને અડધી મિનિટ ઘી ગોળમાં શેકતા મેથીની કડવાશ છે ને તે થોડી ઓછી થઈ જાય છે અને મિશ્રણમાં મેથી શેકાવાની સુગંધ આવવાની શરૂઆત થાય છે. બસ આ સમયે પોણો બાઉલ કોપરાના ખમણમાંથી અડધું ખમણ છે ને તે ઉમેરી દઈશું. સાથે અડધો બાઉલ કાજુ બદામના ટુકડા પણ ઉમેરશું. કાજુ બદામ, પિસ્તા જેવા ડ્રાયફ્રૂટના ટુકડા કટર વગર કટ કરવાની રીતનો વિડીયો મેં થોડા સમય પહેલાં જ મૂક્યો હતો. તો તમારે ઝટપટ ડ્રાયફ્રૂટના ટુકડા કરવા હોય ને તો આ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તો જરૂરથી જોઈ લેજો. સાથે 2 ટીસ્પૂન જેટલું કાટલું મસાલો પાવડર ઉમેરશું. જો કાટલું મસાલો પાવડર ના ઉમેરવો હોય ને તો તેના બદલે ખાલી સૂંઠ પાવડર અને ગંઠોડા પાવડર પણ ઉમેરી શકાય છે. હવે બધું મિક્સ કરવાનું છે. 32 આયુર્વેદિક મસાલા મળી બનેલું કાટલું પાવડર બનાવવાની રીતનો વિડીયો પણ મેં મૂકેલો છે અને તેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તો એ વિડીયો પણ જરૂરથી જોઈ લેજો. બધું જ મિક્સ થઈ એકદમ સરસ સુગંધ આવી રહી છે.
તો આ સમયે પેનને ગેસ પરથી ઉતારી શેકેલા લોટ અને ગુંદની કઢાઈને ગેસ પર રાખી સાથે ગેસની ફ્લેમ ઓન કરી અને લો કરી દઈશું. હવે કઢાઈમાં શેકેલા લોટમાં ઘી, ગોળ, ડ્રાયફ્રૂટ, મેથી પાવડર અને કાટલા પાવડરનું મિશ્રણ છે ને તે ઉમેરી દેવાનું છે. બધું મિશ્રણ ઉમેરાઈ જાય ને એટલે હવે બંનેને એકબીજામાં એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. અહીં ગેસની ફ્લેમ લો જ રાખી છે. લગભગ અડધી મિનિટ સુધી મિક્સ કરતાં બધું સરસ મિક્સ થઈ ગયું છે. તો આ સમયે મિશ્રણમાં ઉપરથી વધારે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું. સ્વાદિષ્ટ સુગંધીદાર મેથી પાક બની અને તૈયાર છે. તો હવે એક ડીશ અથવા તો થાળી લેવાની છે અને તેમાં અડધી ટીસ્પૂન ઘી ઉમેરી ચારે બાજુ તળિયે ફેલાવી દઈશું. હવે ઘી લગાવેલી ડીશમાં તૈયાર થયેલું મેથી પાકનું ગરમ મિશ્રણ છે ને તે ઉમેરી દેવાનું છે. બધું મિશ્રણ ડીશમાં ઉમેરાઈ ગયા પછી હવે તવેથા વડે પ્રેસ કરી ડીશમાં એક સરખું ફેલાવી લેવાનું છે. કિનારી પરથી પ્રેસ કરી ફેલાવ્યા પછી એકદમ સરખી સરફેસમાં મિશ્રણ આખી ડીશમાં ફેલાવાઈ ગયું છે. બસ તો આ સમયે પહેલાં તળેલો ગુંદ હતો ને તે લઈ અને મેથી પાકના મિશ્રણ ઉપર આ રીતે ફેલાવી દેવાનો છે. બધો ગુંદ ફેલાવાઈ ગયા પછી બાકી રહેલું કોપરાનું ખમણ પણ આ રીતે ગુંદની ઉપર ફેલાવી દેવાનું છે. આવી રીતે ઉપરથી ગુંદ અને કોપરાનું ગાર્નિશ કરવાથી મેથી પાક સ્વાદની સાથે દેખાવમાં પણ એટલો સરસ લાગે છે તો બાળકો પણ જોતાં જ ખાવા ચોક્કસ માગશે જ. ઉપરથી થોડું પ્રેસ કરવાથી કોપરું અને ગુંદ છે ને તે એકદમ સરસ મેથી પાકમાં ચીપકી જશે. હવે મિશ્રણ ગરમ છે ને ત્યારે જ તેમાં કટ પણ લગાવી દઈએ જેથી ઠંડો થયા પછી મેથી પાકના એકદમ સરસ ટુકડા થઈ જાય. અહીં તમને પસંદ હોય ને તે પ્રમાણે નાની અથવા મીડિયમ સાઇઝના કટ પાડી લેવાના છે. બધા કટ પડી ગયા છે અને બનેલા મેથી પાકને હવે ઠંડો થવા પણ રાખી દઈશું. અહીં મેથી પાક ઠંડો થયાને લગભગ 2 કલાક થઈ ગઈ છે અને મેથી પાક એકદમ ઠંડો થઈ ગયો છે. તો હવે મેથી પાકના પાડેલા કટમાંથી ટુકડા પણ અલગ કરી લેવાના છે. જુઓ એકદમ સરસ પરફેક્ટ મેથી પાકના ટુકડા થયા છે. ઉપરથી કોપરા અને ગુંદના ગાર્નિશિંગ સાથે અંદરથી ડ્રાયફ્રૂટ, કાટલા પાવડરના સ્વાદ સાથે એકદમ પરફેક્ટ મેથી પાક બની તૈયાર થઈ ગયો છે. મેથી પાકના ટુકડા કરતાં પણ જુઓ તુરંત ઇઝીલી ટુકડા થઈ જઈને તેઓ એકદમ સોફ્ટ અને મોંમાં મૂકતા ઓગળી જઈને તેવો મેથી પાક બની અને તૈયાર થયો છે. તો ફ્રેન્ડ, શિયાળાનો સૌથી ઉત્તમ વસાણો મેથી પાકની આ રેસીપી તમને કેવી લાગી? આ શિયાળામાં એકવાર જરૂરથી બનાવજો. રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો જેથી આવી અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.